સમાચારમાં આજે વાવાઝોડાએ વેર્યો વિનાશ। અમેરિકામાં ફ્લોરેન્સે મચાવી તબાહી, ઘરોમાં વીજળી ગાયબ, પૂર જેવી સ્થિતિ। તો ફિલિપિન્સમાં માંગખુટ તોફાનથી હજારો પ્રભાવિત। બીબીસી સમાચારમાં આપનું સ્વાગત છે। હું છું અર્ચના પુષ્પેન્દ્ર। અમેરિકા અને ફિલિપિન્સમાં ત્રાટકેલા તોફાનો સિવાય કાર્યક્રમમાં આજે સાયબેરિયામાં રશિયાએ ચીની ડ્રેગન સાથે મળી શરૂ કરી વોર ગેમ। રશિયાએ પશ્ચિમના દેશોને દેખાડી તાકાત। આફ્રિકન વંશના લોકોના વાંકડિયા વાળ પ્રત્યે ભેદભાવ મિટાવવા મનાવાઈ રહ્યો છે વર્લ્ડ એફ્રો ડે। ગુજરાતની પહેલી મહિલા બોડી બિલ્ડર અને બિકીની દીવાની કહાની, જેણે બિકીની પહેરવાના કારણે છોડવું પડ્યું હતું ઘર। આને આના સિવાય બીજું ઘણું બધું બીબીસી સમાચારમાં। બુલેટિનની શરૂઆત કરીએ તોફાનગ્રસ્ત અમેરિકા અને ફિલિપિન્સના સમાચારથી। ફ્લોરેન્સ તોફાન અમેરિકાના તટ પર ત્રાટકી ચૂક્યું છે, તો બીજી તરફ સુપર ટાયફૂન માંગખુટ ઉત્તરી ફિલિપિન્સ તરફ આગળ વધી રહ્યું છે। પહેલા વાત કરીએ ફ્લોરેન્સ તોફાનની। તો તોફાન ફ્લોરેન્સ જે છે એ અમેરિકાના પૂર્વીય દરિયા કિનારે ત્રાટક્યું છે, જેના કારણે ઉત્તર કેરોલિના અને દક્ષિણ કેરોલિના પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે। કેરોલિના સિવાય જોર્જિયા, વર્જિનિયા જેવા અન્ય 5 રાજ્યોમાં પણ કટોકટી જાહેર કરવામાં આવી છે। તો ફ્લોરેન્સ તોફાન 150 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી જે પવન ફૂંકાઈ રહ્યો છે, એનાથી અમેરિકાના પૂર્વી તટ પર ત્રાટકી ચૂક્યું છે। તોફાનથી બચવા લાખો લોકોને પોતાના ઘર છોડીને સુરક્ષિત સ્થાને પહોંચી ગયા હોવાથી ખાનાખરાબી ઓછી થઈ છે। જોકે વાવાઝોડાના કારણે હજારો ઘરોમાં વીજળી જતી રહી છે અને અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ છે। તો હવામાન ખાતું અને પ્રશાસન સતત લોકોને આ તોફાન વિશે ચેતવણી આપી રહ્યું છે। હજી પણ લોકોને સુરક્ષિત સ્થળે જવાની સલાહ અપાઈ રહી છે। જોઈએ બીબીસી સંવાદદાતા ટ્રાવેલિયાનનો આ રિપોર્ટ। આ તોફાની દ્રશ્યો ઉત્તર કેરોલિનાના સમુદ્ર કિનારાના છે, જ્યાં તોફાન ફ્લોરેન્સ ત્રાટક્યું છે। ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે સમુદ્રની લહેરો બેકાબૂ થઈ રહી છે। 2 દિવસથી ધીમી ગતિએ આગળ વધી રહેલું ફ્લોરેન્સ અમેરિકાના દક્ષિણ પૂર્વીય કેરોલિના અને જોર્જિયા રાજ્યમાં પહોંચતા જ ગંભીર બની ગયું છે। આ તોફાન બાદ થઈ રહેલા મુશળધાર વરસાદથી સૌથી વધારે જોખમ છે। હવામાન ખાતાએ ચેતવણી આપી છે કે જો આ વરસાદ આ જ રીતે આગામી દિવસોમાં ચાલુ રહેશે તો અહીં પૂરની સ્થિતિ પેદા થઈ શકે છે। પાણી લોકોના ઘરોમાં પણ ઘૂસી શકે છે। એવો પણ ભય છે કે દરિયા કિનારે પ્રભાવિત થયેલા વિસ્તારો ઘણા દિવસો સુધી વીજળી વિહોણા રહી શકે છે, કારણ કે ફ્લોરેન્સ બાદ અહીં બીજા 2 તોફાનો પણ આવવાની શક્યતા છે। હાલમાં લોકોએ પોતાના ઘર-બાર છોડીને આશ્રય કેન્દ્રોમાં શરણ લીધું છે। શું ઘરડા અને શું જવાન, બધા જ તોફાનો સામે લાચાર છે। તો કેટલાક લોકોએ આ તોફાનને જોવા માટે રોકાવાનો નિર્ણય લીધો છે। મારી પત્ની અને મારા સિવાય ઘરના બધા જ લોકો સ્થળાંતર કરી ચૂક્યા છે। અમે અહીં રોકાઈને તોફાનનો અનુભવ કરવા માંગીએ છીએ। બધું સામાન્ય થતા 2 અઠવાડિયા લાગી જશે। હેરિકેન ફ્લોરેન્સથી જમીન પર કેટલી ખાનાખરાબી થાય છે એ અનિશ્ચિત છે, પરંતુ તેની અસરથી જે પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ વરસી રહ્યો છે તેની વ્યાપક અસર થશે। ફ્લોરેન્સ બાદ વાત કરીએ તોફાન માંગખુટની। ફિલિપિન્સમાં તોફાન સ્થાનિક ભાષામાં ઓમ પોંગ તરીકે પણ ઓળખાય છે। તો ફિલિપિન્સમાં માંગખુટ તોફાન લુઝોન ટાપુથી ઉત્તર દિશામાં ધીરે ધીરે આગળ વધી રહ્યું છે। પ્રતિ કલાક 200 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહેલા પવન સાથે આ તોફાન ફિલિપિન્સ, વિયેતનામ અને ચીનના હોંગકોંગમાં પણ અસર કરી શકે છે। ફિલિપિન્સ પ્રશાસને લોકોને ઘર ખાલી કરવાના આદેશ પણ આપ્યા છે। માંગખુટ તોફાનના કારણે 50 લાખ લોકો પ્રભાવિત થશે। હજારો લોકો સુરક્ષિત સ્થાને સ્થળાંતર કરી ચૂક્યા છે। સ્થાનિક એરપોર્ટ પર બધી જ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે। સ્કૂલ્સ બંધ કરી દેવાઈ છે અને સેનાને તૈયાર રહેવાના આદેશ આપવામાં આવ્યા છે। હવામાન ખાતાએ આગાહી કરી છે કે તોફાન આવ્યા બાદ મુશળધાર વરસાદ આવી શકે છે। કેટલાક વિસ્તારોમાં ભૂસ્ખલન થવાનો પણ ભય છે। ફિલિપિન્સમાં વર્ષ 2013માં સુપર ટાયફૂન હૈયાન આવ્યું હતું। આ તોફાનમાં 7,000થી વધારે લોકોના મોત થયા હતા, જેના કારણે પ્રશાસન પૂર્વ તૈયારીઓમાં લાગી ગયું છે। હાલમાં ત્યાં શું સ્થિતિ છે, જણાવે છે ફિલિપિન્સથી બીબીસી સંવાદદાતા હોવર્ડ જોન્સન।
I'm outside the provincial government headquarters here in Cagayan, where they've just held. હું કાંગ્યાન હેડક્વાર્ટરની બહાર ઊભો છું, જ્યાં એક આપાત બેઠક બોલાવવામાં આવી છે. ગવર્નર પાસે એક યોજના છે. તેઓ ઈચ્છે છે કે લોકો તેમના પાડોશીઓને મદદ કરે. જો તમે ઝૂંપડીમાં અથવા જર્જરિત ઘરમાં રહેતા હો તો વધારે મજબૂત મકાનમાં જતા રહો. એક પાડોશીને તમારી સાથે રહેવાની પરવાનગી આપો. ચર્ચમાં અથવા તો સ્કૂલમાં જતા રહો. તેમની યોજના મુજબ આ સમયગાળા દરમિયાન લોકોના દારૂ પીવા પર પણ પ્રતિબંધ છે. હવામાન ખાતાની ચેતવણી પર ધ્યાન આપો. મેં તેમને પૂછ્યું કે તેમની યોજનામાં કોઈ ચિંતાજનક વાત પણ છે. તેમણે જણાવ્યું કે ટેલિફોન સેવા બંધ થઈ શકે છે. રોડ પર ચાલવું પણ મુશ્કેલ બની શકે છે. અગાઉ અમે તેમને દવાઓનો સ્ટોક જમા કરતા જોયો. આસપાસ વિસ્તારોમાં વહેંચવા બાસ્કેટમાં બ્રેડ પણ તૈયાર થઈ રહી હતી. તેમણે કેન્દ્ર સરકાર પાસે ફૂડ પેકેટ વહેંચવા માટે હવાઈ મદદની માંગ કરી છે. Zero casualties, and that seems somewhat optimistic given the magnitude of this super typhoon. હવે જોઈએ બીબીસી રાઉન્ડઅપ, જેમાં છે વિશ્વના અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા વચ્ચે અંતર ઘટી રહ્યું છે. ઉત્તર અને દક્ષિણ કોરિયાએ સૈનિકોની તૈનાતીવાળી સરહદ પર એક સંયુક્ત સંપર્ક વિભાગ ખોલ્યો છે. કોરિયાઈ યુદ્ધ બાદ આ પહેલો અવસર છે જ્યારે આ પ્રકારનું પગલું ભરાઈ રહ્યું છે. આવતા સપ્તાહે બંને દેશોના નેતાઓ આ વર્ષમાં ત્રીજી વાર મળવાની તૈયારીઓ કરી રહ્યા છે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફની પત્ની કુલસુમ નવાઝના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. નવાઝ શરીફ અને તેમની પુત્રી મરિયમ પણ ત્યારે ઉપસ્થિત હતા. તેમને હાલ 5 દિવસના પેરોલ પર જેલમાંથી છોડવામાં આવ્યા છે. કુલસુમ નવાઝનું લંડનમાં એક હોસ્પિટલમાં લાંબી બીમારી બાદ અવસાન થયું હતું. હવે જુઓ સાયકલ સવારના આ કારનામા કરી દેખાડ્યા છે પોલેન્ડના 24 વર્ષના ડેવિડ ગોડજેકે, જેમણે સાયકલનું હેન્ડલ 4 વખત ઘુમાવીને માઉન્ટેન બાઇક સ્પર્ધા જીતી લીધી. તેમના કહેવા પ્રમાણે તેમને આમ કરવા બદલ ઘણી ઈજા થઈ, પરંતુ તેમનું કહેવું છે કે જીત મળી તેથી આ ઈજાનું મહત્વ નથી. વાત હવે પેઇન્ટિંગ્સની. બ્રિટિશ પેઇન્ટર ડેવિડ હોકનીની પેઇન્ટિંગ કોઈપણ પેઇન્ટરના જીવનકાળમાં વેચાનારી સૌથી મોંઘી પેઇન્ટિંગ હશે. $80 મિલિયન એટલે કે લગભગ 574 કરોડ રૂપિયાની આ પેઇન્ટિંગમાં એક શખ્સ સ્વિમિંગ પુલમાં તરતો નજર પડે છે, તો બીજો શખ્સ પુલની બહાર તેને નિહાળી રહ્યો છે. આ પહેલાનો રેકોર્ડ વર્ષ 2013માં $58 મિલિયન વેચાયેલી પેઇન્ટિંગના નામે હતો. તો આ સાથે જ બીબીસી સમાચારમાં સમય છે વિરામનો. આગળ જોઈશું. રશિયાએ ચીન સાથે મળી શરૂ કરી વોર ગેમ, અને ફોક્સવેગને સૌથી લોકપ્રિય અને સ્ટાઇલિશ કાર બીટલને કહ્યું અલવિદા. તો મળીએ થોડી જ વારમાં. રોકાઈએ વિરામમાં. વિરામ બાદ આપનું સ્વાગત છે. હું છું અર્ચના પુષ્પેન્દ્ર. હવે વાત કરીએ વોર ગેમની. શીત યુદ્ધ બાદ પહેલીવાર સાયબેરિયામાં રશિયાએ સૌથી મોટું શક્તિ પ્રદર્શન કર્યું છે. આ શક્તિ પ્રદર્શનમાં રશિયા સાથે ચીને પણ હાથ મિલાવ્યા છે. ચીને આ સેના અભ્યાસમાં ભાગ લેવા 3000 સૈનિકો મોકલ્યા છે. આમ ચીન અને રશિયાનું આર્થિક અને રાજકીય જોડાણ પશ્ચિમી દેશો માટે ચિંતા વધારનારું છે. આટલું ઓછું હોય એમ રશિયાએ તેની સૈન્ય શક્તિને વધુ મજબૂત કરવાનું આહવાન પણ કર્યું છે. જુઓ, રશિયાનું પર્વતને પેલે પારથી આવી રહ્યા છે. શીત યુદ્ધની સમાપ્તિ બાદ રશિયાનો આ સૌથી મોટો યુદ્ધ કૌશલ માટેનો અભ્યાસ છે. આ સૈન્ય અભ્યાસમાં રશિયાની ત્રીજા ભાગની આર્મ ફોર્સ ભાગ લઈ રહી છે અને તેને સાથ આપી રહી છે ચીનની સેના. પશ્ચિમના દેશોના ભારે દબાણ વચ્ચે રશિયાએ પૂર્વ તરફ નજર દોડાવી છે. આ સૈન્ય અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ પણ એ છે કે પશ્ચિમનો મુકાબલો કરવા તૈયાર થઈ જાઓ. જો કે મોસ્કો આ અભ્યાસને માત્ર રક્ષણાત્મક હોવાનો દાવો કરે છે. કેટલાક વિશ્લેષકોનો દાવો છે કે રશિયાએ તેની સૈન્ય શક્તિને વધારે દેખાડવાનો પ્રયાસ કર્યો છે, પણ આ અભ્યાસથી રશિયાની સૈન્ય શક્તિનો પરચો મળી જાય છે. આ અભ્યાસને જોવા ખાસ વ્લાદિમીર પુતિન પણ આવ્યા હતા અને તેમણે રશિયાની ફોર્સને વધુ શક્તિશાળી બનાવવાનું વચન પણ આપ્યું. રશિયા એ શાંતિપ્રિય દેશ છે. અમારી કોઈ પર ચઢાઈનું કોઈ આયોજન નથી, પરંતુ એ અમારી ફરજ છે કે માતૃભૂમિના સાર્વભૌમત્વ, સુરક્ષા અને રાષ્ટ્રહિતના બચાવ માટે તૈયાર રહીએ. અને હવે ચીનની પણ એન્ટ્રી થઈ. પ્રમુખ પુતિન અને શી જિનપિંગ બંનેએ રાજનીતિની સાથે ભોજન પણ પકાવ્યું. સ્વાભાવિક છે કે તેમની રણનીતિ પશ્ચિમનો મુકાબલો કરવાની જ હશે.
ખાસ કરીને પશ્ચિમના દેશોએ જે પ્રતિબંધો લગાવ્યા છે તેનાથી ઉગરવા માટે મોસ્કોએ બેઇજિંગ તરફ નજર દોડાવી છે. Russia always wanted to be integrated into the West. Now this era is over. રશિયા હંમેશા પશ્ચિમ સાથે કદમ મિલાવી ચાલવા માંગતું હતું, પરંતુ આ યુગ હવે પૂરો થયો. રશિયાને હવે મજબૂત સાથીની જરૂર છે જે તેને ટેકનોલોજી, બજાર અને રોકાણ પૂરું પાડે, અને તે ચીન જ છે. તેથી રશિયા અને ચીનના આ આલિંગનો શરૂ થયા છે. જો કે બિગ પિક્ચરને તેઓ અવગણે છે. આ ભયાનક છે અને દૂરદર્શી નથી. Very dangerous and short-sighted. પણ શું ચીન સાથેના આવા સહકારથી રશિયાની જુનિયર પાર્ટનરની શોધ ખતમ થઈ? કદાચ નિર્ધારિત નથી, કારણ કે મોસ્કો હજુ પોતાને મિલિટરી સુપર પાવર માને છે. તો રશિયાના આ સૈન્ય અભ્યાસમાં ચીન સિવાય મંગોલિયા પણ ભાગ લઈ રહ્યું છે, જેથી વિશ્વના રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા છે. સ્પોન્જ કેન્સરની પરખ કરવામાં મદદ કરી શકે? જી હા, પ્રારંભિક તબક્કામાં સૂતરની દોરી વડે સ્પોન્જને બાંધીને તેને અન્નનળીમાં ઉતારીને એક ટેસ્ટ કરવામાં આવ્યો. આ ટેસ્ટ બાદ એવી આશા બંધાઈ છે કે સ્પોન્જની મદદથી કેન્સરની પરખ કરવામાં મદદ મળશે. જોવામાં ખૂબ જ સરળ લાગે, પરંતુ દોરી સાથે વીંટળાયેલી આ નાનકડી ગોળી એ આવનારા દિવસોમાં જીવ બચાવી શકે છે. ટોની રિચર્ડ્સ, કે જેમનું કેન્સરનું નિદાન સફળ રીતે પાર પડ્યું છે, હવે તેઓ સાયપ્ટોસ્પોન્જ સ્વયંસેવક તરીકે સેવા આપે છે. આ નવા ઉપકરણની મદદથી અન્નનળીના કેન્સરને પ્રારંભિક તબક્કામાં પારખી શકાય છે. તમને એવો અનુભવ થાય કે એક નાના બ્રશથી તમારી અન્નનળી સાફ કરવામાં આવી રહી હોય. મારે બસ એટલી જ ખાતરી કરવી છે કે લોકોને તેમની બીમારીનું નિદાન વહેલું કરવાનો અવસર મળે. અમે અન્નનળીના કેન્સરની બીમારીનો દર નીચો લાવી શકીશું. કેપ્સ્યુલની અંદર સ્પોન્જ આપવામાં આવે છે. 5 જ મિનિટના સમયગાળામાં આ થાય છે. એક વખત કેપ્સ્યુલ ઓગળી જાય પછી તમે તે સ્પોન્જને દર્દીની અન્નનળીમાંથી ખેંચીને પાછું બહાર લાવી શકો છો, જ્યાં એ લાખોની સંખ્યામાં કોષો એકઠા કરે છે, જેનું તમે પછી કેન્સરને પારખવા પરીક્ષણ કરી શકો છો. મારિયા એ ટીમનો હિસ્સો છે જે ટીમે કોષને ભેગા કરવા માટેના આ સ્પોન્જની શોધ કરવામાં અને ખરાબ થઈ શકે તેવા કોષોને ઓળખી કાઢવા માટેની ખાસ પદ્ધતિ વિકસાવવામાં 10 વર્ષ જેટલો સમય પસાર કર્યો છે. આ તમારા ગળાની અંદર નળી પસાર કરવા કરતાં વધુ સહેલું છે. તમારા ગળામાંથી નળી ઉતારવાના પરીક્ષણ કરતાં પણ આ વધુ સસ્તું છે. આ માટે તમારે હોસ્પિટલ આવવાની જરૂર નથી, અને આ અસાધારણ કેન્સરથી અસરગ્રસ્ત કોશિકાઓની ઓળખ કરવાની બાબતમાં ખૂબ જ અસરકારક છે. સાયપ્ટોસ્પોન્જ હવે તેની ચકાસણીના અડધે મુકામે છે અને તે પરિણામો પણ આપવા માંડ્યું છે. અમને થોડા પ્રારંભિક કેન્સરના કેસ મળી આવ્યા છે અને આ દર્દીઓ સઘન ઉપચાર હેઠળ છે. ઘણી સંખ્યામાં બર્રેટની અન્નનળીના દર્દીઓ પણ ઓળખાયા છે. તેઓની એન્ડોસ્કોપી થઈ ગઈ છે અને તેઓ હવે સ્ક્રીનિંગના તબક્કામાં છે. પરિણામોને આધારે તેઓને આશા છે કે સ્પોન્જ આગામી વર્ષોમાં બહોળા પાયે ઉપયોગમાં લેવાશે. અન્નનળીના કેન્સરનું જોખમ ધરાવતા લોકોને શોધવાની આ ઝડપી અને સસ્તી રીત છે. તો વાદળીની મદદથી થતા કેન્સરનો આ ટેસ્ટ ઝડપી અને સસ્તો મનાય છે. વોક્સવેગનની સૌથી સ્ટાઇલિશ બીટલ કારના ચાહકો માટે માઠા સમાચાર છે. જર્મન મૂળની કંપનીએ બીટલ કારના ઉત્પાદનને બંધ કરવાની જાહેરાત કરી છે. નાઝી સમયના જર્મનીમાં આ કાર ક્યારેક હિપ્પી યુગનો સિમ્બોલ ગણાતી હતી. ત્યારે જોઈએ આ સુંદર કારની અત્યાર સુધીની રોમાંચક અને રંગીન સફર. વોક્સવેગનની સૌથી લોકપ્રિય એવી બીટલ કાર હવે ઇતિહાસ બની જશે. કંપનીએ આવતા જુલાઈ માસથી તેના ઉત્પાદનને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. પાછલા વર્ષોમાં આ કાર અનેક પ્રક્રિયાઓમાંથી પસાર થઈ. સમયાંતરે તેની ડિઝાઇન અને મોડેલમાં અનેક ફેરફારો આવતા રહ્યા. જોકે કંપની હવે બીટલના તમામ મોડેલ બંધ કરવા જઈ રહી છે અને આ ખબરથી બીટલ પ્રેમીઓના દિલ તૂટી ગયા છે. બીટલનું ઉત્પાદન બંધ થઈ રહ્યું છે. મને લાગે છે કે હું મારો જ કોઈ હિસ્સો ગુમાવી રહ્યો છું. After an official speech by Hitler, the curtains roll back on Germany's motor show. આ કાર મૂળે 1938માં પહેલીવાર હિટલરના આદેશ બાદ તૈયાર કરાઈ હતી. તેઓ એક સસ્તી, ટકાઉ અને આમ જનતાની કાર ઈચ્છતા હતા. જોકે 60ના દાયકામાં ડિઝની ફિલ્મ ધ લવ બગને કારણે તેણે લોકોમાં ખાસી લોકપ્રિયતા મેળવી. ફંકી ડિઝાઇન અને સસ્તી કિંમતને કારણે તેણે કંપનીને ખૂબ લોકપ્રિયતા અપાવી. જોકે સૌથી લોકપ્રિય કાર હોવા છતાં તેની માંગ દિન પ્રતિદિન ઘટતી ગઈ. ડીઝલ કૌભાંડ બાદ કંપનીએ નવી ટેકનોલોજીથી તેનું નિર્માણ કરવાનો પ્રયાસ પણ કર્યો. જોકે કેટલાક લોકોની દલીલ છે કે 50 વર્ષ પૂર્વે રિયર ડીઝલ મોડેલ બંધ કરાતા બીટલે તેનો જાદુ ગુમાવી દીધો.
દર મિનિટે વિશ્વ બદલાઈ રહ્યું છે. ઉત્પાદકો તેમની કારને ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ પર લઈ જઈ રહ્યા છે. જ્યારે આ કાર પ્રાચીન અને જૂની એન્જિન મોડેલ ધરાવે છે, ત્યારે ફોક્સવેગનને હવે ભવિષ્યનો વિચાર કરવો રહ્યો. બીટલનો આ જાદુ રસ્તા પરથી સાવ અદૃશ્ય થઈ જશે એવું પણ નથી. કેટલાક સુધારાઓ સાથે કારનું નવું ઇલેક્ટ્રોનિક મોડેલ કદાચ બજારમાં જલ્દી જ આવી શકે છે. જો કે કાર પ્રેમીઓએ હાલ તો તેમની આ સ્ટાઇલિશ અને ઓલ્ડ ફ્રેન્ડને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. તો બીટલ કારના જે ચાહકો છે એ આશા રાખી શકે છે કે ફરીથી આ કાર નવી ડિઝાઇનમાં એમને મળશે. આ સાથે જ સમય છે વિરામનો. આગળ જોઈશું ગુજરાતની મહિલા બોડી બિલ્ડરના સંઘર્ષની કહાણી. અને કેવી રીતે પર્યાવરણ પ્રદૂષણ નાથવામાં ઉપયોગી બનશે ફૂગ. સમય છે વિરામનો. મળીએ થોડી જ વારમાં. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. હું છું અર્ચના પુષ્પેન્દ્ર. હવે વાત આફ્રિકન કમ્યુનિટીની. 15 સપ્ટેમ્બરને વર્લ્ડ એફ્રો ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો કર્લી એફ્રો હેર એટલે કે આફ્રિકન સ્ટાઇલના વાંકડિયા વાળ સાથે ઉજવણી કરે છે. બીબીસી પહોંચ્યું આ વર્લ્ડ એફ્રો ડેના ફાઉન્ડર સાથે મુલાકાત કરવા. જોઈએ આ ખાસ રિપોર્ટ. આ ઉજવણી છે વાંકડિયા વાળની. પછી એ લાંબા હોય કે ટૂંકા, વર્લ્ડ એફ્રો ડે નો મતલબ જ છે કે કુદરતી સુંદરતાને આલિંગન આપવું. ઉત્તર લંડનની આ પ્રાથમિક શાળામાં સ્વીકાર અને સમાવેશને લઈને અગત્યનો ક્લાસ ચાલી રહ્યો છે. વર્લ્ડ એફ્રો ડે ખરેખર મારી દીકરી પરથી પ્રભાવિત છે, જે સકારાત્મક રીતે પોતાના વાળને લઈને ઉજવણી કરતી. તે એક દિવસ ગાઈ રહી હતી અને મને વિચાર આવ્યો કે મારે ખરેખર દરેકે દરેક શ્યામ બાળકી અને એફ્રો હેર ધરાવતા નાના બાળકો પણ આવું અનુભવે તેવું કંઈક કરવું જોઈએ. બધી શાળાઓ આ શાળાની જેમ આ બાબતને લઈને બાળકોને પ્રોત્સાહન નથી આપતી. ઘણા બાળકોને તો શાળાઓથી ઘરે મોકલી દેવામાં આવે છે જો તેમના વાળ વાંકડિયા હોય. કર્લી વાળને લઈને રાજનીતિના મૂળ આફ્રિકન આદિવાસીની ઓળખથી લઈને ગુલામી અને સામાજિક ન્યાય મેળવવા માટેના સંઘર્ષના ઇતિહાસમાં ઘણા ઊંડે સુધી પ્રસરેલા છે. મને એવું લાગે છે કે આપણે ઘણા આગળ વધી ગયા છીએ. એટલે કે સોશિયલ મીડિયા ઘણું એડવાન્સ થઈ ગયું છે, જેની અસર ખૂબ જ વધારે છે. કારણ કે એ સમય હતો કે લોકો ટીવી પર કે મ્યુઝિક વિડીયોમાં કે પછી મેગેઝિનમાં જોવા નહોતા મળતા. વર્લ્ડ એફ્રો ડે એક આગળ વધતું અભિયાન છે જે પડકાર ઝીલવાની સાથે સાથે મુખ્ય ધારાની સુંદરતાને લઈને વિચારસરણી બદલી તેને વધારે મજબૂત કરવાનું કાર્ય કરે છે. તો આ હતી આફ્રિકન કર્લી હેરની કહાની. હવે વાત કરીએ વડોદરાની બોડી બિલ્ડર અને બિકીની દીવા ટાઇટલ મેળવનારી યુવતીની. સ્પોર્ટ્સ અને ફિટનેસની વાત આવે ત્યારે ગુજરાત ઘણું પાછળ ગણાતું હોય છે, પરંતુ આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતની પહેલી મહિલા એથ્લેટ વિશે, જેઓ બોડી બિલ્ડિંગ જેવા ક્ષેત્રમાં રાજ્યનું નામ કરી રહ્યા છે. જોઈએ સાગર પટેલનો આ ખાસ રિપોર્ટ. ડોક્ટર બિનલ રાણા. વડોદરાની બિનલ રાણા એથ્લીટ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, યોગ નિષ્ણાત છે. તે વિમેન્સ ફિઝિક્સની સ્પર્ધામાં ભાગ લે છે. બિનલને બોડી બિલ્ડિંગમાં જ કરિયર બનાવી છે. બોડી બિલ્ડિંગના ક્ષેત્રમાં પુરુષોની સંખ્યા વધારે હોય છે, તેથી મહિલા તરીકે બિનલને જુદા જુદા સંઘર્ષમાંથી પસાર થવું પડ્યું છે. 2 વર્ષ અગાઉ બોડી બિલ્ડિંગની સ્પર્ધામાં બિનલે બિકીની પહેરી હતી, જે તેના પરિવારને મંજૂર નહોતું. તેનો પહેલો સંઘર્ષ ઘરથી જ શરૂ થયો હતો. જ્યારે મારા મમ્મી પપ્પાને આ ખબર પડી હતી કે હું બિકીની પહેરું છું, ઓન સ્ટેજ કોમ્પિટિશન્સ રમું છું, ત્યારે નેગેટિવ ઇમ્પેક્ટ એ હતી કે એમને એ ગમ્યું નહોતું અને એમણે જસ્ટ એવું જ કીધેલું કે તું આવું બધું ના કરીશ, બિકોઝ આઈ એમ અ ફિઝિયોથેરાપિસ્ટ. હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું, તો એમને એવું હતું કે બિંગ અ ડૉક્ટર તને આપી આપતું. બટ મારો ગોલ એ છે કે લોકોને એટલીસ્ટ ખબર પડે કે આ વસ્તુ કોઈ શેમની વાત નથી. હવે બિનલ અને તેના પરિવાર વચ્ચે સંબંધ સારા છે, પણ કોમ્પિટિશનમાં બિકની પહેરી હોવાની વાત ઘરે ખબર પડ્યા પછી તે 1 વર્ષ માતા પિતાથી અલગ રહેતી હતી. બિનલ રોજ સવારે જોગિંગ કરે છે, કસરત કરે છે અને યોગાસન કરે છે. કોઈ કોમ્પિટિશનમાં જવાનું હોય ત્યારે બિનલ વિશેષ તૈયારી પણ કરે છે. તે માને છે કે સ્પર્ધા દરમિયાન બિકની પહેરવાની હોવાથી
છોકરીઓ આ ક્ષેત્રમાં આવતા ખચકાય છે. બિનલ આંતરરાષ્ટ્રીય સ્તરે રમવા ઈચ્છે છે. મારો જે ગોલ છે એ મારે ક્લિયર કરવો છે અને મારું એક સપનું છે કે હું ઇન્ડિયાને ઇન્ટરનેશનલ લેવલ પર રિપ્રેઝેન્ટ કરું અને ઇન્ડિયાનું નામ રોશન કરું. ભલે હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું, હું ક્લિનિકલ પાર્ટ, પ્રિવેન્શન પાર્ટ બંને પર ધ્યાન આપું છું, પણ મારો એક મોટિવ છે કે ફિટનેસ હોવી ઘણી જરૂરી છે. પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર અને એને હું સાબિત કરવા માંગુ છું. બિનલ નિયમિત એક્સરસાઇઝ તો કરે જ છે, ઉપરાંત યોગ નિષ્ણાત તરીકે તાલીમ પણ આપે છે. તેને ચિત્ર દોરવાનો શોખ છે. બોડી બિલ્ડિંગમાં તેને તેના કોચ સંદીપ ચૌહાણનો ખૂબ સહકાર મળ્યો છે. तो धीरे धीरे पता चला कि ये बंदी में है कैपेबिलिटी कि फर्स्ट लेवल से दूसरे लेवल जा सकती है. तो हमने इस चीज़ को धीरे धीरे सीरियस लेना शुरू किया और जैसे जैसा वर्कआउट बढ़ते गए इनका जो ग्रोथ है वो बहुत अच्छा होने लगा. તે એવું પણ ઈચ્છે છે કે ગુજરાતમાંથી વધુ ને વધુ યુવતીઓ આ ક્ષેત્રમાં આગળ આવે. તો બિકિની અને બોડી બિલ્ડિંગ આ બંને માટે આ બોડી બિલ્ડર યુવતીને સંઘર્ષ કરવો પડ્યો. હવે વાત કરીએ ફૂગના નવા ઉપયોગની. શું તમે જાણો છો કે ખોરાક પર લાગતી ફૂગ પ્લાસ્ટિકનું વિઘટન કરવાની ક્ષમતા ધરાવે છે? એટલું જ નહીં, ફૂગ અને મશરૂમમાંથી બાયોફ્યુઅલ પણ બની શકે છે. જો આ માહિતી અને જ્ઞાનનો સામાન્ય જીવનમાં ઉપયોગ થતો નથી અને એટલે જ 18 દેશોના હજારો વૈજ્ઞાનિકો ફૂગના આ સકારાત્મક ઉપયોગની દિશામાં સંશોધન કરી રહ્યા છે. વરસાદી ઋતુમાં લાકડામાં લાગેલી ફૂગ અને બિલાડીના ટોપ તમે જોયા જ હશે. વૈજ્ઞાનિકો મતે આ નાનકડી જીવસૃષ્ટિ પર્યાવરણમાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે. તમે આ જોયું જ હશે. આ ફૂગની પોતાની જ દુનિયા છે. આપણે તેના પ્રત્યે પણ ધ્યાન આપવાની જરૂર છે. જો પૃથ્વી પરના તમામ વૃક્ષો ખતમ થઈ જાય, તમામ પ્રજાતિઓ ગુમ થઈ જાય, તો પણ આ દુર્લભ પ્રજાતિ હંમેશા માટે રહેશે. Here we have another example of the same species but ફૂગ વિશ્વમાં ફૂગનું સૌથી મોટું કલેક્શન ધરાવે છે, જેમાં 1 લાખથી વધારે ફૂગની વિવિધ પ્રજાતિઓ સામેલ છે. તેમના વિશાળ સંગ્રહમાં આ વિચિત્ર જીવસૃષ્ટિના અનેક રહસ્યો સંગ્રહાયેલા છે. fungi are major degraders. ફૂગ વિશ્વમાં સૌથી મહત્વના ઘટકોમાં છે. જંગલમાં નષ્ટ થતા પાંદડા, વૃક્ષો અને તમામ વસ્તુઓ ફૂગ દ્વારા વિઘટન પામતી હોય છે. જો આ ફૂગ ન હોય તો ઇકોસિસ્ટમ ભાંગી પડશે. Ecosystems would collapse. ફૂગનો ઉપયોગ સદીઓથી દવા અને ખોરાક તરીકે થાય છે, પરંતુ ફૂગ વિશે એવી ઘણી માહિતી છે જેનાથી લોકો અજાણ છે. વૈજ્ઞાનિકોના મતે ફૂગની મદદથી કચરા વ્યવસ્થાપન અને ખાસ કરીને પ્લાસ્ટિકના વિઘટનમાં મોટી મદદ મળી શકે છે. હવે વાત કાર્ટૂનની. ચીનમાં એક ગર્ભવતી મહિલાના સૂપમાં મરેલો ઉંદર મળી આવ્યો. તેના પર જ શૂન્યની શાહીથી આજનું કાર્ટૂન. તો કાર્યક્રમ સાથે જોડાયેલા કોઈ પણ ટોપિક પર તમે મને સીધા ટ્વીટ કરી શકો છો. મારું ટ્વિટર હેન્ડલ છે @BBC અર્ચના. આજ માટે બસ આટલું જ. BBC સમાચાર સાથે ફરી મળીશું સોમવારે આ જ સમયે. Thank you.